સુરતમાં હીરાબુર્સમાં કામ આપવાના બહાને મહિલા સાથે બળજબરી કરી અને દુષ્કર્મ આચરવાની ઘટના. ઈચ્છાપોર વિસ્તારમાં દુષ્કર્મનો બનાવ બન્યો. એકાંતવાળી જગ્યાએ લઈ જઈ અને છરીની અણીએ દુષ્કર્મ આચર્યું. મહિલાએ નરાધમથી છૂટવા હાથે બચકું ભર્યું હતું. એટલું જ નહીં, જો કોઈને કહેશે તો તને જાનથી મારી નાખવાની ધમકી પણ આ ઈસમોએ આપી હતી. ભોગ બનનાર મહિલાએ ઈચ્છાપુર પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી અવનીશ ચોરસિયાની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તૈયાર તમારે 5-10 પંચ તો રાખવાના દાવા આજુબાજુ વાળાને. નહીં અત્યારે કોને કીધું?